પણ એમાં જોઈ શકો છો કે આ નર મચ્છર છે કે માદા મચ્છર છે. બહારથી આપણે એને ટૂંકમાં ઓળખી શકીએ. તો અહીંયા પણ એની જે એન્ટેના જે છે, જેને આપણે સ્પર્શક તરીકે ઓળખીએ છીએ, એ સ્પર્શકને આધારે નર અને માદા બંને પ્રાણીને જુદા પાડી શકાય છે. કઈ રીતે? તો એનો સ્પર્શક જે છે એ સાદાવાળો સ્પર્શક છે, ઘણા બધા ખંડોમાં બનેલો સ્પર્શક છે, અને દરેક જગ્યાએ એ ખંડોમાં જો નર પ્રાણી હશે તો એ નર પ્રાણીમાં ચક્રાકારે એટલે કે ખંડની ફરતે ઘણી બધી સંખ્યામાં લાંબા પ્રમાણમાં, માદા કરતાં પ્રમાણમાં લાંબા ફીદરી એટલે કે પીછાયુક્ત રચના બનાવતા એ પ્રકારની રચના બનાવતા હેર્સ એટલે કે રોમ આવેલા જોવા મળે છે. એટલે કે આ પ્રાણી જે છે, નર પ્રાણી, એના સ્પર્શક પર લાંબા અને વધુ પ્રમાણમાં રોમની સંખ્યા આવેલી જોવા મળે છે. આપણે ગુજરાતીમાં, પ્યોર ગુજરાતીમાં કહેવું હોય તો વાળની સંખ્યા આવેલી છે, અને સ્પર્શની સંવેદના ગ્રહણ કરવામાં આ સ્પર્શકને મદદરૂપ બને છે. ફિમેલ જે છે એમાં આ હેર જે છે, રોમ છે, એ રોમની સંખ્યા પ્રમાણમાં બહુ જ ઓછી છે, અને એનું લંબાઈ જે છે એ પણ ઓછી, ટૂંકી જોવા મળે છે. જેના આધારે આપણે સ્પર્શક જોઈને જ પણ આપણે કહી શકીએ કે આ પ્રાણી નર મચ્છર છે કે માદા મચ્છર છે. તો એના માટે પ્રાણી આપણે બતાવીએ એક સ્લાઇડમાં તમને, કે ડાયાગ્રામ જુઓ તમે. એ ડાયાગ્રામમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો. આ નર પ્રાણી છે. પહેલો જે ડાયાગ્રામ છે એ નર પ્રાણી છે. નર પ્રાણીનું એન્ટેના છે, એટલે કે એનું સ્પર્શક જે છે, એ સ્પર્શક પર તમે જુઓ કે આખી એક પીંછા જેવી રચના જોવા મળે છે. ઘણા બધા રોમ વાળની રચના જોવા મળે છે. જ્યારે આ જે માદા પ્રાણી છે, અને માદા પ્રાણી પર તમે જુઓ તો આ વાળની સંખ્યા જે છે, રોમની સંખ્યા છે, એ બહુ જ ઓછી છે. જેને આધારે આપણે સ્પષ્ટ રીતે કહી શકીએ કે આ નર પ્રાણી છે, આ માદા પ્રાણી છે. એક વધારે ફોટોગ્રાફ્સ તમને બતાવું તો આ ફોટોગ્રાફ્સમાં તમે જોઈ શકો છો બે સ્પર્શક જે છે સામસામે, એ બંને સ્પર્શક પર ખૂબ જ મોટી સંખ્યામાં અને ખૂબ જ લાંબા આ વાળ અથવા રોમની રચના આવેલી જોવા મળે છે. જેને આધારે કહી શકીએ કે આ મચ્છર જે છે એ નર મચ્છર છે. બીજી રીતે આપણે પણ જો એને જોવું હોય, નર અને માદાને એનો ડિફરન્સ આપણે નક્કી કરવો હોય તો લાઈફ સ્પાનને આધારે, એટલે કે એનો જીવનકાળ જે છે, જીવનનો સમય જે છે, એ પણ બંનેમાં ડિફરન્ટ છે, અને આપણા માટે એ અગત્યનું છે. કઈ રીતે અગત્યનું છે તો જોઈએ આપણે કે મેલ એટલે કે નર જે છે એ ફક્ત 10 દિવસનો જીવનકાળ ધરાવે છે. એનું આયુષ્ય જે છે એ 10 દિવસનું છે, જ્યારે માદા મચ્છર જે છે એ 100 દિવસ સુધી જીવી શકે છે. એટલે અહીંયા આપણે જોઈએ એનું આયુષ્યની વાત કરીએ તો નર કરતાં માદા વધારે સમય સુધી જીવી શકે છે. વધારે સમય સુધી જીવી, વધારે પ્રજનન કરી, વધારે સંખ્યામાં એ મચ્છરનું પ્રજનન કરીને વધારે સંખ્યામાં મચ્છર ઉત્પન્ન કરે છે. અને બીજી રીતે કહીએ તો ફિમેલ એટલે કે માદા મચ્છર જે છે એ વધારે આપણા માટે નુકસાનકારક છે, આપણને રોગ કરતા છે, અને એ જ ફિમેલ એટલે કે માદા મચ્છર જે છે એનું આયુષ્ય પણ વધારે છે. એટલે એ રીતે પણ આપણે કહીએ કે લાઈફ સ્પાન પણ એ નર અને માદા મચ્છરને અનુરૂપ આપણા માટે જાણવું અગત્યનું છે. અને મોર્ફોલોજીની વાત, માઉથ મોર્ફોલોજીની વાત કરીએ કે એનું મુખ જે છે, મુખ ફરતે આવેલા જે મુખાંગો જે છે, એ મુખાંગોને આધારે પણ નર અને માદા પ્રાણીને આપણે જુદા પાડી શકાય. મોટાભાગે આપણે ત્યાં આપણે લેક્ચરમાં ભણતા હોઈએ ત્યારે એના મુખાંગોને અભ્યાસને આધારે પ્રાણીને નર છે કે માદા છે, પ્રાણી એનોફિલિસ છે, ક્યુલેક્સ છે, એ નક્કી કરતા જોવા મળે છે. તો અહીંયા આગળ મારે જે કહેવું છે એ નર અને માદાને જો આપણે જુદા પાડવા હોય તો એના માઉથપાર્ટ જે છે એ માઉથપાર્ટની સંખ્યાને આધારે આપણે એને જુદા પાડી શકીએ. કઈ રીતે? તો નર પ્રાણી જે છે એ નર પ્રાણીમાં મુખાંગોની સંખ્યા ખૂબ જ ઓછી જોવા મળે, પ્રમાણમાં ઓછી છે. કોના કરતાં? માદા કરતાં. શા માટે ઓછી છે? તો આમ નર પ્રાણી જે છે એ નર પ્રાણીને ફક્ત પુષ્પરસ, મધુરસ જ શોષવાનો છે. એને ક્યાંય પણ કોઈ કટિંગ અથવા તો કોઈ પિયર્સિંગ એટલે કે અંદર ભોંકવાનું કાર્ય કરવાનું હોતું નથી. જ્યારે માદા મચ્છર જે છે એ માદા મચ્છરમાં માઉથપાર્ટ એટલે મુખાંગોની સંખ્યા પ્રમાણમાં નર કરતાં વધારે, લગભગ 2 જોડ સંખ્યામાં વધારે જોવા મળે છે. અને એનું કારણ છે કે આ પ્રાણી જે છે એ મનુષ્યનું રુધિર શોષે છે. રુધિર શોષવા માટે એની ત્વચા જે છે, એની ચામડી જે છે, એ ચામડીમાં એને કાપ મૂકવો પડે છે. કાપ મૂકીને એની રુધિરવાહિની સુધી એના મુખાંગોને દાખલ કરવાના હોય છે. એટલે કાપવા માટે અને ભોંકવા માટે
આ પ્રાણીમાં 2 જોડ વધારાના મુખાંગો આવેલા જોવા મળે છે, જેનો અભ્યાસ આપણે વધારે ડિટેલમાં મુખાંગોના અભ્યાસ દરમિયાન કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો સ્ક્રીન પર જુદા જુદા મુખાંગોના નામ આપેલા છે. તમારા માટે અગત્યનું એ છે કે આ મુખાંગોના નામ તમારે યાદ રાખવા પડે, કારણ કે મોટાભાગે કન્ફ્યુઝન ઘણા થતા હોય છે. એમાં દરેક મુખાંગ, એનું કાર્ય, એનું ખાસ એનું સ્થાન અને એનું કાર્ય, એની રચના એ આપણે યાદ રાખવાની હોય છે. એટલે નામને આધારે થોડુંક વિદ્યાર્થીઓને ટફ પડે છે, તો એને આપણે વધારે સમજવા પ્રયત્ન કરશું. ગુજરાતી મીડિયમના જે વિદ્યાર્થીઓ છે એ લોકો પણ જોઈ શકે છે. એમને ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે લેક્ચર સિરીઝ છે એમાં મોટાભાગે ટાઇટલ જે છે એ અંગ્રેજીમાં રાખેલા છે. એટલે તમારે જે સ્ક્રીન પર નામ છે એ નામને વધારે સારી રીતે યાદ રાખવા પડશે. એમાં જે લેબ્રમ નામ જે છે એ લેબ્રમ એટલે એનું ગુજરાતીમાં થાય છે અધિજમ, મેન્ડિબલ્સ એટલે કે અધોજંબ, મેક્ઝિલી આ 2 છે. એટલે એક હોય તો આપણે મેક્ઝિલા કહીએ, 2ની સંખ્યામાં છે આ, એટલા માટે એને મેક્ઝિલી કહ્યું છે. એને આપણે પ્રથમ જંબ તરીકે ઓળખીએ છીએ અને એને ફર્સ્ટ મેક્ઝિલા તરીકે, પ્રથમ જંબ એટલે કે ફર્સ્ટ મેક્ઝિલા ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે. બીજું છે એક હાઇપોફેરિંગ્સ. હાઇપો એટલે અધો અને ફેરિંગ્સ એટલે એને કંઠનળી એટલે જીહવાને અનુરૂપ એને નામ આપેલું છે ગુજરાતીમાં, એટલે એને અધો જીહવા તરીકે ઓળખીશું. એની સંખ્યા 1 છે. લેબિયમ એટલે કે વક્ષજંબ. અહીંયા અધિજંબ જે હતો એનાથી ઓપોઝિટ અહીંયા દ્વિતીય જંબ છે, નીચેનો જંબ. અહીંયા પ્રથમ જંબ હતો, અહીંયા આને આપણે દ્વિતીય જંબ તરીકે ઓળખીએ છીએ. તો દ્વિતીય જંબ જે છે એને સેકન્ડ મેક્ઝિલા તરીકે પણ ઓળખવામાં આવે છે, વક્ષ જંબ તરીકે પણ ઓળખવામાં આવે છે અને અંગ્રેજીમાં એને લેબિયમ તરીકે ઓળખવામાં આવે છે. એની સંખ્યા પણ 1 છે. અહીંયા જે લેબ્રમ છે એ 1ની સંખ્યામાં છે. મેન્ડિબલ્સ એ મોટા ભાગે 2ની સંખ્યામાં હશે, 1 જોડમાં જોવા મળશે. મેક્ઝિલા 1 જોડમાં જોવા મળશે. હાઇપોફેરિંગ્સ 1ની સંખ્યામાં છે અને લેબિયમ જે છે એટલે કે દ્વિતીય જંબ, વક્ષજંબ જે છે એ પણ 1ની સંખ્યામાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ ધ્યાન રાખો, મોટાભાગના મુખાંગો એ 1ની સંખ્યામાં હોય કે જોડમાં હોય, પરંતુ ત્યાં પણ ઘણી બધી રચનાઓને ભેગા મળીને એટલે કે સાંધાઓ દ્વારા બનતી રચનાઓ જોવા મળે છે. એટલે અહીંયા પણ કહી શકાય કે આ મુખાંગો પણ મોટાભાગના મુખાંગો એ સાંધાવાળા મુખાંગો છે, સાંધાવાળા ઉપાંગો છે. એટલે અહીંયા પણ આપણે ખાસ ધ્યાન રાખવું કે દરેક મુખાંગ જે છે એવું નથી કે એ પણ એક છે તો એકલાથી જ બનેલો છે. એક મુખાંગની આપણે વાત કરીએ પ્રથમ જંબ, તો એમાં જુદા જુદા ઘણા ભાગો ભેગા મળીને સાંધાઓની રચનાને આધારે એની રચના થયેલી બનેલા જોવા મળે. તો મચ્છરના મુખાંગોમાં આપણે 5 પ્રકારના મુખાંગોનો અભ્યાસ કરવાનો છે. મચ્છરમાં એક વધારાનો મુખાંગ લેબ્રમ જે છે, લેબ્રમ એટલે કે અધિજંબની સાથે એકદમ ફ્યુઝ થઈ ગયેલું, એની સાથે એકદમ જોડાયેલું એવું એક વધારાનું મુખાંગ પણ મચ્છરમાં જોવા મળે છે, જેને એપિફેરિંગ્સ, અંગ્રેજીમાં એને એપિફેરિંગ્સ અને ગુજરાતીમાં એને અધિજીહવા તરીકે ઓળખવામાં આવે છે. તો એક નામ આપણે મચ્છરમાં વધારે યાદ રાખવાનું છે. બાકીના કીટકોમાં આ લેબ્રમ એ એક જ જોવા મળશે. મિત્રો, અહીંયા જોઈ શકીએ છીએ આકૃતિમાં જે બતાવ્યું છે એ આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ જે છે આખો એનો શીર્ષનો ભાગ છે, મચ્છરના શીર્ષનો ભાગ, અને બહુ જ ક્લિયર ફોટોગ્રાફ્સ આપણે મૂકેલો છે. જ્યારે તમે સ્લાઇડ બનાવો ત્યારે તમારી સ્લાઇડ આવી બનશે. તમે જ્યારે શીર્ષને અલગ કરીને મૂકશો અને એના મુખાંગો જે છે અથવા શરીરના જે કંઈ અંગ ઉપાંગો જે છે એને તમે લંબાવીને આ રીતે ગોઠવો સ્લાઇડ પર, તો આવી રચના જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આ હેડ પર 2 બાજુ પર કમ્પાઉન્ડ આઈઝ એટલે કે સંયુક્ત આંખ છે. અહીંયા જે છે આ ભાગ આપણે કહીએ આખો જે પીળા રંગનો જે છે એ પીળા રંગ એટલે ક્લાઇપિયસ એટલે કે કીટક પાલક નામનું ધડક છે, જે શીર્ષની પૃષ્ઠ સપાટીએ આવેલો જોવા મળે છે. અને કીટક પાલકની 2 બાજુઓ પરથી આગળ તરફ લંબાયેલા 2 સ્પર્શકો જોવા મળશે. તો આ સ્પર્શક પણ એનું એક ઉપાંગ છે. એની વચ્ચે તમે જુઓ છો 2 સ્પર્શકની વચ્ચે 3 રચનાઓ આપણે આકૃતિમાં જોવા મળે છે. એ 3 રચનાઓમાં 2 બાજુ પર જે છે એ બાજુ પરની જે રચનાઓ જે છે એ બાજુ પરની રચનાઓને મેક્ઝિલરી પલ્પ એટલે કે પ્રથમ જંબમૃષ તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ જંબમૃષ એટલા માટે કે એ મુખાંગોનો ભાગ છે. પ્રથમ જંબ જે છે એ પ્રથમ જંબનો એક બાજુનો લંબાયેલો ભાગ છે, એટલે કે પ્રથમ જંબનો જે ભાગ છે એટલા માટે. અને એને મૃષ એટલે કે એ સંવેદી અંગ તરીકે કાર્ય કરે, સ્પર્શક જેવી એમાં રચનાઓ છે, રોમની રચનાઓ આવેલી જોવા મળે છે, વાળની રચનાઓ જોવા મળે છે, એટલે એને મૃષ તરીકે ઓળખવામાં આવે છે. તો
તો આ એક પ્રથમ જંબમૃષ છે અને વચ્ચે જે છે આખી એ એની પ્રોબોસિસ અથવા ટ્રંક આવેલી જોવા મળે છે. પ્રોબોસિસ જે છે એ વિદ્યાર્થી મિત્રો કોઈ એક મુખાંગની નથી બનેલી. નર હશે તો એમાં પણ 3 મુખાંગ ભેગા બનેલા હશે, માદા હશે તો એમાં 5 થી 6ની સંખ્યામાં મુખાંગો ભેગા મળીને આ પ્રોબોસિસ અથવા ટ્રંકની રચના થયેલી જોવા મળે છે. અને પ્રોબોસિસ ટ્રંક એ આપણા મચ્છર જે છે એ મચ્છરને ખોરાક મેળવવા માટે ખૂબ જ અગત્યની રચના છે. તો ટ્રંક જે છે એ ટ્રંકની રચનામાં તમે અહીંયા આગળના ભાગે જોઈ શકો છો. એ છે વક્ષ જંબમૃષ જે 2ની સંખ્યામાં છે. એ 2ની સંખ્યામાં આવેલા વક્ષ જંબમૃષ પણ એને ફરતે એ રોમ ધરાવે છે અને સ્પર્શક તરીકે સ્પર્શની સંવેદના ગ્રહણ કરવામાં પણ એ અગત્યનો ભાગ ભજવે છે. તો આપણે મચ્છરના એના શીર્ષ પ્રદેશમાં કઈ કઈ રચનાઓ હોય એ સામાન્ય રીતે આપણે શું જોવા મળે એનો આપણે અભ્યાસ કર્યો. પછીની સ્લાઇડમાં આપણે જોઈએ અહીંયા પણ મચ્છરનું શીર્ષ છે. આગળ જે આપણે ફોટોગ્રાફ્સ જોયો એ જ અહીંયા એક ડાયાગ્રામના સ્વરૂપમાં મૂકેલું જોવા મળે છે. પરંતુ આપણે અહીંયા ખાસ જોવું છે વિદ્યાર્થી મિત્રો, આ છે સ્પર્શકની 2 બાજુ પર અહીંયા તમે જે જુઓ છો એ હમણાં આપણે જોયું એ જ પ્રથમ જમનું જમરૂષ છે. અહીંયા પ્રમાણમાં ટૂંકું છે, પેલામાં વધારે લાંબુ હતું. એને આપણે વધારે સારી રીતે અભ્યાસ કરીએ છીએ કે એનાથી આપણે નર માદા કેવી રીતે ઓળખી શકીએ અથવા એનો પેલી સ્ક્યુલેક્સ કેવી રીતે ઓળખાય, પણ હમણાં આપણે એને નથી. અહીંયા ખાસ એ યાદ રાખીએ કે આ જે છે એ પ્રથમ જમનું જમરૂષ છે. અહીંયા આગળ જે વચ્ચે જે ભાગ જે છે આ ભાગ આ કીટ કપાલક છે, એટલે કે કીટ કપાલક સ્ક્લાઇપિયસ એ ધડક છે. અને એ તકતી જે છે એ તકતીની નીચેથી એની સાથે પણ એક જોડાયેલું છે. આ વચ્ચે તો તમને જોવા મળે છે જે આપણો પહેલો પ્રકારનો મુખાંગ એટલે કે લેબ્રમ છે, જેને આપણે અધિજંબ તરીકે ઓળખીએ છીએ. તો આધિજંબ એ તમે જોઈ શકો છો આકૃતિમાં. આકૃતિ એટલા માટે જ ખાસ રાખી છે કે તમે ક્લિયરલી સમજી શકો કે આધિજંબ જે છે એ પહોળાઈની દ્રષ્ટિએ નાનું છે. કોના કરતાં? તો નીચે જે આ વક્ષ જંબ જે છે, લેબિયમ જે છે એ લેબિયમ કરતાં એ થોડુંક સાંકડું છે. અને એના પરિણામે લેબિયમ જે છે એ લેબિયમની ખાંચ જે છે, ઉપરની બાજુ લેબિયમમાં ખાંચ આવેલી છે અને ખાંચ જે છે એ ખાંચમાં આ લેબ્રમ એટલે કે અધિજંબ જે છે એ ગોઠવાયેલું જોવા મળે છે. એટલે કે આ લેબિયમ જે છે એ નળાકાર ઉપરની બાજુએથી ખાંચ ધરાવતું જે મુખાંગ જે છે એ મુખાંગની ખાંચને ઓપનિંગ જે છે, ઉપરનો ભાગ ખુલ્લો ભાગ જે છે એને બંધ કરવાનું કાર્ય આ લેબ્રમ એટલે કે અધિજંબ દ્વારા થતું જોવા મળે છે. એટલે અહીંયા આપણે વક્ષજંબ અને અધિજંબ એ કઈ રીતે ગોઠવાયેલા હોય છે એ બતાવવા માટે આપણે પ્રયત્ન કર્યો. જ્યારે વર્કિંગ કન્ડિશનમાં હશે ખાસ ત્યારે એ આ રીતે આખી એક સૂંઢની રચના એમાં થયેલી જોવા મળશે. અને છેડા પર એ વક્ષજંબના 2 જમરૂષ આપણે એને લાબેલમ તરીકે ઓળખીએ છીએ. એ લાબેલમ આવેલા જોવા મળશે જે સ્પર્શની સંવેદના ગ્રહણ કરી શકે છે. મુખાંગ એટલે સૂંઢને એની હોસ્ટની એટલે કે યજમાનની ત્વચામાં દાખલ કરવામાં એને મદદરૂપ બને છે. બીજો પણ એનું કાર્ય છે કે આ જમરૂષ જે છે એના દ્વારા પ્રાણી એ ત્વચામાં કઈ જગ્યા પર કટ મૂકવો, એ કઈ જગ્યાએથી ત્વચાને કાપવી એ નક્કી કરવામાં પણ આનું બહુ જ અગત્યનું કાર્ય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ જે ફોટોગ્રાફ છે, જે ડાયાગ્રામ છે, એ ડાયાગ્રામમાં તમને એકચ્યુઅલ માઉથ પાર્ટ્સ એ મચ્છરમાં કઈ રીતે ગોઠવાયેલા હોય છે. આપણે વાતો કરીએ છીએ કે અધિજંબ જે છે નીચેનો ભાગ લેબિયમ, એ અધિજંબ, આને કહીએ આ અધિજંબ છે. એ અધિજંબની ટ્યુબ જે છે, આખી નળાકાર ટ્યુબ છે, એ નળાકાર ટ્યુબ તમે જોઈ શકો છો ઉપરની બાજુથી ખાંચ ધરાવે છે, અંદરની બાજુથી એ પોલી છે. એટલે કે પોલો નળાકાર ભાગ, અર્ધ નળાકાર ભાગ જે છે એ અર્ધ નળાકાર ભાગમાં મચ્છરના બાકીના માદામાં ખાસ બધા જ મુખાંગો આ ખાંચમાં ગોઠવાયેલા જોવા મળે છે. તમે જોઈ શકો છો લેબિયમમાં અહીંયા સૌથી ઉપરની બાજુ એટલે વક્ષજંબમાં અહીંયા ઉપરની બાજુએ હમણાં આપણે જે આકૃતિમાં જોયું એ પ્રમાણે આ જે લાંબો છે પ્રમાણમાં એ છે લેબ્રમ એટલે કે અધિજંબ. અધિજંબની બાજુમાં અહીંયા 2 બાજુ પર એના અધોજંબ, પ્રથમજંબ અને આ જે છે એ અધોજીવા એમ જુદા જુદા મુખાંગો ગોઠવાયેલા જોવા મળે છે. એટલે અહીંયા કહી શકીએ કે આખું આ જે છે એ આપણે જેમ તીર કહીએ ને, તીરમાં તીર જ્યારે તીર કમાનવાળા જે રાખતા હોય એ લોકો એક ભાથાનું
પાછળ ભાથો ભરાવેલો રાખે છે અને ભાથામાં એ જુદા જુદા તીરને એના તીર જે છે એને ગોઠવે છે. એ જ રીતે મચ્છરના મુખાંગોમાં પણ એક મુખ્ય ભાથાનું જે કાર્ય કહીએ એ ભાથાનું કાર્ય એ આ લેબિયમ એટલે કે વક્ષજમ કરતું જોવા મળે છે. અને તીર તરીકે એમાં આ બધા જુદા જુદા પ્રકારના મુખાંગો એ ગોઠવાયેલા જોવા મળે છે. અને અહીંયા આગળ આ સેક્શન છે, ધારો કે અહીંથી કટિંગ કરેલું છે, એટલે આખી પ્રોબોસિસ જ્યારે વર્કિંગ કન્ડિશનમાં હોય, જ્યારે એ કાર્ય કરતી હોય ત્યારે તમે જોઈ શકો છો કે એમાં આ રીતની એના મુખાંગોની જુદા જુદા મુખાંગોની ગોઠવણી થયેલી હશે. અને એને આધારે આ અધિજંબ જે છે એ અધિજંબની જે રચના જે છે એનું પોલાણ જે છે અંદર તરફનું એ પોલાણમાં એ નીચેની બાજુ અધોજીવાથી બંધ થયેલો હશે અને એને પરિણામે આ પોલાણ જે છે એક આખી નળી જેવી રચના તૈયાર કરે છે. એટલે બધા જ મુખાંગો જ્યારે યોગ્ય જગ્યા પર ગોઠવાઈ જશે ત્યારે એની વચ્ચે એક આખી ફૂડ ચેનલ એટલે કે ખોરાક ગ્રહણ કરવા માટેની એક નલિકાની રચના બનશે. અને એ નલિકામાંથી પ્રાણી એનો ખોરાક અહીંયા આપણે કહી શકીએ કે રુધિરને શોષવાનું કાર્ય, જો મધુરસ શોષવાનો છે તો મધુરસ શોષવાનું કાર્ય એના દ્વારા થતું જોવા મળશે અને એને મુખમાં એ ખોરાકને દાખલ કરવામાં આવે છે. અહીંયા તમે નામ પણ જોઈ શકો છો, લેબ્રમ, મેન્ડિબલ. વારંવાર આ મુખાંગોનો જો તમે વારંવાર ઉપયોગ કરશો, વારંવાર એને યાદ કરતા જશો તો બહુ સહેલાઈથી યાદ રહી જશે. ત્યાર પછીની સ્લાઇડ આપણે જે જોઈ છે એ સ્લાઇડમાં તમે જોઈ શકો છો બહુ સરસ ડાયાગ્રામ છે. કદાચ આપણે એના માટે બુક્સ ને ઇન્ટરનેટમાં ઘણી બધી મહેનત કરવી પડે. અહીંયા તમારી સામે છે તો તમે જોઈ શકો છો એક સરસ કલર ફોટોગ્રાફ્સ જે છે એની અંદર આ એનો છેદ છે. હમણાં જે આપણે પ્રોબોસિસ બતાવી એ પ્રોબોસિસનો અહીંયાથી આપણે કોઈ કટ મૂકીએ અથવા તો ઉપરના ભાગનું જો આપણે આ ફોટોગ્રાફ્સ લઈએ અને એને જો રંગીન બનાવીએ તો એ આ પ્રકારનો ફોટોગ્રાફ્સ બનશે. તો આને આપણે કહીશું TS પાસિંગ થ્રુ માઉથ પાર્ટ્સ. એના માઉથ પાર્ટ્સ જ્યારે બધા વર્કિંગ કન્ડિશનમાં યોગ્ય જગ્યા પર ગોઠવાઈ ગયેલા હશે અને ત્યાર પછી જો એનો આપણે છેદ લઈશું તો એ છેદ